મેથ સાયન્સ કોર્નરમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત ધોરણ 10 પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યાઓનો સ્વાધ્યાય 1.2 આપણે ગણી રહ્યા છીએ. આજે આપણે સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન 7મો એ ગણવાનો છે. તો ચાલો ગણતરી શરૂ કરીએ. આપણને રકમ આપેલી છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે? આપણને આપ્યું છે કે ભાઈ સોનિયા અને રવિ એ મેદાનની પરિક્રમા કરે છે. સોનિયા અને રવિ એ મેદાનની પરિક્રમા કરે. એ પરિક્રમામાં સોનિયાને એ પરિક્રમા પૂરી કરતા 18 મિનિટ લાગે, જ્યારે રવિને એ 12 મિનિટ લાગે. તો આ રીતે પરિક્રમા કરવાની શરૂ રાખે તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે? શું કરીશું? તમે કહેશો કે સરળ છે ઘણું બધું. શું કરીશું? લસા લેશું કે ગુસા લેશું? આવે છે, શરૂ કરીએ. 18 મિનિટ અને 12 મિનિટ આ બંનેનો શું કરવો પડે? આપણે એનો લસા શોધવો પડે. રકમ ઘણી બધી મોટી છે, પરંતુ ફક્ત શું કરીશું? 18 અને 12 નો જે લસા મળે એ લસા છે, આ પ્રશ્નનો જવાબ છે. તમે કહેશો કે રકમ આવડી મોટી નથી, વાત આવડી. જોઈએ, ચાલો. 18 ના અવિભાજ્ય અવયવ પાડીએ. 18 ના અવિભાજ્ય તો ભાઈ 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 2 3 6, 6 3 18. એ જ રીતે 12 છે, એના અવિભાજ્ય અવયવ પાડીએ. 12 ના અવિભાજ્ય અવયવ શું મળે? તો ભાઈ 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 2 4, 4 3 12. હવે લસા શોધવા માટે શું કરવાનું? તમને ખ્યાલ છે કે જે પણ સામાન્ય છે એ એક જ વાર આવે. અહીં 2 સામાન્ય છે અને 3 સામાન્ય છે, તો આ 2 અને 3 એક જ વાર. અને બાકીના જે વધ્યા છે તે અવયવ બધા લેવાના છે, એટલે આપણે 3 ગુણ્યા 2 પણ આવશે. એટલે કે ભાઈ લસા શું થશે? તો કે લસા સૌથી પહેલા 2 સામાન્ય છે, તો એ આપણે એને અંડરલાઈન કરી દઈએ. 2 સામાન્ય વાળું એક વાર લીધું, 3 સામાન્ય છે એક વાર લીધું. વધ્યા શું? તો 2 ગુણ્યા 3, તો આપણે અહીંયા લખી દીધા 2 ગુણ્યા 3. એટલે કે ભાઈ અહીં લસા શું મળશે આપણને? લસા મળશે આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 3 12, 12 ગુણ્યા 3 36. એટલે કે સોનિયા અને રવિ મેદાનની પરિક્રમા ચાલુ રાખે તો 36 મિનિટ પછી બંને ફરીથી ભેગા થશે. 36 મિનિટ પછી સોનિયા અને રવિ છે એ ફરીથી ભેગા થશે. રકમ જ મોટી બધી હતી મિત્રો, બરાબર ને? 36 મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે. મજા આવી ને મિત્રો? આ વિડીયો જો આપને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલ, અને જો ફેસબુક પર જોતા હો તો લાઈક કરો અમારું પેજ. આવજો દોસ્તો.